નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આ પ્રકરણની અંદર આપણે વનસ્પતિ વિશે અભ્યાસ કરીશું. આ પ્રકરણમાં આપણે વનસ્પતિના ભાગો જેવા કે મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ અને પુષ્પમાં આવેલા બીજ એના વિશે આપણે અહીં ચર્ચા કરીશું. તમે બહાર જઈને તમારી આસપાસની કેટલીક વનસ્પતિનું અવલોકન કરો. એમાં તમને કેટલીક વનસ્પતિઓ નાની, કેટલીક વનસ્પતિઓ મોટી, જ્યારે કેટલીક વનસ્પતિઓ તમને જમીન ઉપર ધબ્બા જેવી લીલા રંગની જોવા મળે છે. કેટલીક લીલા પાંદડા ધરાવે છે, તો કેટલીકને લાલ પાંદડા હોય છે, કેટલીકને મોટા લાલ ફૂલો, તો કેટલીકને ઝીણા વાદળી અને અન્ય એવા રંગો ધરાવતી પુષ્પો પણ તમને જોવા મળે છે. તો કેટલીક વનસ્પતિઓને એક પણ ફૂલ હોતા નથી. આપણે આપણી આસપાસ અનેક વિવિધ પ્રકારની વનસ્પતિઓ જોઈએ છીએ. આપણા ઘરની નજીક, શાળાના મેદાનમાં, શાળાએ જતા રસ્તા ઉપર કે બાગ બગીચામાં અનેક વનસ્પતિઓ આપણે જોઈએ છીએ. તો ચાલો વનસ્પતિના વિવિધ ભાગો વિશે આપણે અહીં જાણીએ. તેનાથી આપણને વિવિધ પ્રકારની વનસ્પતિના તફાવતો સમજવામાં મદદ મળશે. તમે અહીં જે આકૃતિ આપવામાં આવી છે એને તમારી નોટબુકમાં દોરી તેમાં નામ નિર્દેશન કરો. આ આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે એ પ્રમાણે અહીં પ્રકાંડ, ડાળીઓ, મૂળ, પર્ણ, પુષ્પ અને ફળનો સમાવેશ થાય છે, જે તમે તેમાં નામ નિર્દેશન કરી તેમાં રંગ પૂરણી કરી શકો છો. આપણે અહીં વનસ્પતિ વિશે અભ્યાસ કરીએ તો વનસ્પતિઓ 3 ભાગમાં વિભાજિત હોય છે, જેમ કે છોડ, ક્ષુપ અને વૃક્ષ. તમે વનસ્પતિની નજીક જઈને જુઓ તો વનસ્પતિ તમારી ઊંચાઈમાં તમારાથી નાની હોય છે. કેટલીક વનસ્પતિઓ ઊંચાઈમાં લગભગ તમારા જેટલી જોવા મળે છે, જ્યારે કેટલીક વનસ્પતિઓ ઊંચાઈમાં તમારા કરતાં ઘણી મોટીઓ હોય છે. તેમના પ્રકાંડને અડકીને જુઓ અને હળવેથી વાળવાનો પ્રયત્ન કરો તો તે તમને કુમળું અને મજબૂત જણાશે. પણ પ્રકાંડને અડકીને જુઓ ત્યારે પ્રકાંડ તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ઊંચા વૃક્ષોના પ્રકાંડની જાડાઈ જાણવા માટે તેને તમે બાઠ પણ ભરી શકો છો. આમ આપણે અહીં નોંધ્યું કે કેટલીક વનસ્પતિઓમાં શાખાઓ ક્યાંથી ઉદ્ભવે છે? જમીનથી નજીક કે પ્રકાંડ પર અમુક ઊંચાઈએથી. અહીંયા તમે જોઈ શકો છો કે આ વનસ્પતિ જે છે એના પ્રકાંડ તમને નીચેથી એટલે કે જમીન નજીકથી જોવા મળે છે. હવે આ વનસ્પતિ જે ઊંચી જે છે એના પ્રકાંડ કે જમીનથી ઉપરના ભાગે પ્રકાંડ તમને જોવા મળે છે. અહીંયા તમને કોષ્ટક જે આપવામાં આવ્યા છે એ કોષ્ટકની અંદર વનસ્પતિના પ્રકારો એટલે કે એના ઊંચાઈ, પ્રકાંડ અને એની શાખાઓ એટલે કે ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે એ જોઈ એ છોડ સ્વરૂપે, ક્ષુપ સ્વરૂપે કે વૃક્ષ સ્વરૂપે તમને જોવા મળે છે એનો વનસ્પતિનો વર્ગ તમે અહીં કોષ્ટકની અંદર લખી શકો છો. કોષ્ટકના તમે અવલોકન કરેલી વનસ્પતિઓને જૂથબદ્ધ કરી કેટલાક ઉદાહરણો દર્શાવેલ છે.
તમે બીજ વનસ્પતિઓ માટે અહીંયા તમને જે કોલમ 1, 2, 3 અને 4 એમ ભરી શકો છો. કોલમ 1માં ઊંચાઈ, કોલમ 2માં પ્રકાંડ, કોલમ 3માં ડાળીઓ ક્યાંથી ઉદ્ભવે છે અને કોલમ 4માં જે વનસ્પતિનો વર્ગ એટલે કે વનસ્પતિ કયા વર્ગમાં આવે છે, જેમ કે છોડ, વૃક્ષ કે ક્ષુપ, એમાંથી કયા વર્ગમાં આવે છે તે અહીં તમે લખી શકો છો. આ લક્ષણોને આધારે મોટાભાગની વનસ્પતિને 3 વર્ગોમાં વર્ગીકૃત કરી શકાય છે. આ 3 વર્ગો કયા છે? તો છોડ, ક્ષુપ અને વૃક્ષ. આ 3 વર્ગો છે કે આ 3 વર્ગોમાં વનસ્પતિને વિભાજિત કરી શકાય છે, જે અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો. આ આકૃતિમાં દરેકનું ઉદાહરણ તમને દર્શાવેલ છે કે જે આ છોડ સ્વરૂપે જોવા મળે છે, આ ક્ષુપ સ્વરૂપે જોવા મળે છે અને આ વૃક્ષ સ્વરૂપે જોવા મળે છે. ત્યાર પછી છોડની માહિતી મેળવીએ. છોડ કોને કહેવાય? છોડ તમે જોયા હશે. છોડ લીલા અને કુમળા પ્રકાંડ ધરાવતી વનસ્પતિને છોડ કહે છે. તે સામાન્ય રીતે નીચા હોય છે અને તેને વધારે શાખાઓ એટલે કે ડાળીઓ, તેને શાખાઓ હોતી નથી, જે અહીં તમે આકૃતિમાં નિહાળી શકો છો. છોડ કોને કહેવાય? લીલા અને કુમળા પ્રકાંડ ધરાવતી વનસ્પતિને છોડ કહેવાય છે. છોડ સામાન્ય રીતે નીચા હોય છે અને તેને વધારે શાખાઓ એટલે કે ડાળીઓ હોતી નથી. ત્યાર પછી ક્ષુપ કોને કહેવાય? કેટલીક વનસ્પતિઓની શાખાઓ પ્રકાંડના નીચેના ભાગથી નીકળતી હોય છે, જે અહીંયા તમે જોઈ શકો છો કે એ મુજબ કે આ વનસ્પતિ છે એની શાખાઓ પ્રકાંડના નીચેના ભાગેથી આમ નીકળતી હોય એ તમને જોવા મળે છે. પ્રકાંડને અડકીને જોશો તો પ્રકાંડ તમને હળવા મજબૂત જોવા મળે છે, પરંતુ આ પ્રકાંડ બહુ જાડા હોતા નથી. તો આવી વનસ્પતિઓને ક્ષુપ કહેવાય છે. તો કેટલીક વનસ્પતિઓના શાખાઓના પ્રકાંડ નીચેના ભાગથી નીકળતી હોય છે. પ્રકાંડ મજબૂત હોય છે પરંતુ બહુ જાડા હોતા નથી. આવી વનસ્પતિઓને ક્ષુપ કહેવાય છે. ત્યાર પછી આપણે વૃક્ષની માહિતી મેળવીએ. વૃક્ષ કોને કહેવાય? તમે ઘણી ઊંચી વનસ્પતિઓ જોઈ હશે. તમારી આસપાસ ઘરની બહાર તમે ઘણી એવી ઊંચી વનસ્પતિઓ જોઈ હશે. હવે એ વનસ્પતિને જોતા આપણે અહીં નિહાળીએ કે તેના પ્રકાંડ કઠણ હોય છે અને જાડા હોય છે. તો આપણે અહીંયા સમજીએ. કેટલીક વનસ્પતિઓ ઘણી ઊંચી હોય છે અને તેના કઠણ અને જાડા પ્રકાંડ હોય છે. પ્રકાંડને જમીનથી ખૂબ ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. આવી વનસ્પતિને વૃક્ષ કહે છે. અહીંયા તમે બાજુમાં આકૃતિમાં જોઈ શકો છો કે જે આ વનસ્પતિ છે એ વનસ્પતિના પ્રકાંડ જમીનથી ખૂબ ઊંચે અને ઉપરના ભાગે તમને શાખાઓ જોવા મળે છે. આવી વનસ્પતિઓને આપણે વૃક્ષ કહીશું. આમ વનસ્પતિને 3 વર્ગમાં વિભાજન કરવામાં આવે છે. કયા 3 વર્ગો છે? તો છોડ, ક્ષુપ અને વૃક્ષ. હવે આ 3 વર્ગોમાં જે રહેલા લક્ષણોને ધ્યાનમાં રાખીને તમે તમારા દ્વારા યાદી કરેલી વનસ્પતિનું યોગ્ય વર્ગીકરણ અહીં તમને જે આપવામાં આવેલ હતી કોષ્ટક, એમાં તમે ભરી શકો છો. હવે આ જે છોડ, ક્ષુપ અને વૃક્ષ એ સિવાયની પણ તમને જમીન ઉપર ઘણી વનસ્પતિઓ જોવા મળે છે. તમને કેટલીક વનસ્પતિઓ જમીન ઉપર પથરાયેલી જોવા મળે છે. કેટલીક વનસ્પતિઓ તમને વેલા સ્વરૂપે એટલે કે બીજા કોઈ છોડનો આધાર લઈ ઉપર ચડતી હોય એ પ્રમાણેની વનસ્પતિઓ પણ જોવા મળે છે.
તો ચાલો એના વિશે આપણે અહીં સમજીએ કે નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી પરંતુ જમીન ઉપર ફેલાયેલ છે તેને ભૂપ્રસારી કહેવામાં આવે છે. ભૂપ્રસારી એટલે કેવી વનસ્પતિ કે જે અહીંયા તમને જે જોવા મળે છે કે બધી ભૂપ્રસારી વનસ્પતિ કહેવાય છે કે જેના પ્રકાંડ નબળા હોય છે, જે ટટ્ટાર રહી શકતા નથી. જ્યારે તમે અન્ય વનસ્પતિ જોઈ હશે, છોડ, ક્ષુપ અને વૃક્ષ, એમના પ્રકાંડ ટટ્ટાર હતા, પરંતુ આ ભૂપ્રસારી જે વનસ્પતિઓ હોય છે એના પ્રકાંડ ટટ્ટાર રહી શકતા નથી અને એ ટટ્ટાર રહી શકતા ન હોવાને કારણે એ જમીન ઉપર ફેલાયેલ છે. તેથી તેને આપણે ભૂપ્રસારી કહી શકીએ. એ સિવાયની વનસ્પતિ જોઈએ તો નબળા પ્રકાંડ ધરાવે છે, પરંતુ એના પ્રકાંડ ટટ્ટાર રહી શકતા ન હોવાને કારણે એ કોઈકનો આધાર લઈને ઉપર ચડે છે. તેથી તેને વેલાઓ કહેવામાં આવે છે. આમ વનસ્પતિઓ, છોડ, ક્ષુપ અને વૃક્ષથી આ ભૂપ્રસારી અને વેલાઓ અલગ પડે છે. કદાચ તમારી શાળામાં કે ઘરે એવી કેટલીક વનસ્પતિઓ હશે કે જેની તમે સંભાળ લેતા હશો. તમારી શાળામાં અથવા ઘરે ઉગતા હોય તેવા કોઈ પણ 2 વૃક્ષ, ક્ષુપ, છોડ અથવા ભૂપ્રસારીના નામ તમે તમારી નોટબુકમાં લખો. ત્યાર પછી આપણે અહીં પ્રકાંડ વિશે અભ્યાસ કરીએ. પ્રકાંડ એટલે શું? પ્રકાંડના લક્ષણો, પ્રકાંડ કેવા હોય છે એના વિશે આપણે અહીં અવલોકન કરીએ. તમારી આસપાસની કેટલીક જુદી જુદી વનસ્પતિઓના પ્રકાંડને નજીકથી અવલોકન કરો. પ્રકાંડમાંથી નીકળતી જુદી જુદી રચનાઓ, એમના ભાગોની નોંધ કરો. તમારા અવલોકનો તમારા મિત્રોના અવલોકન સાથે તમે સરખાવી શકો છો. હવે પ્રકાંડ એ પાંદડા, ડાળીઓ, કળીઓ, ફૂલ અને ફળ ધરાવે છે. પ્રકાંડ શું ધરાવે છે? પ્રકાંડ ઉપર તમને શું જોવા મળે છે? પાંદડા, ડાળીઓ, કળીઓ, ફૂલ અને ફળ તમને જોવા મળે છે. તો કઈ રીતે? એના માટે આપણે અહીંયા પ્રકાંડ વિશે આપણે એક પ્રવૃત્તિ કરીશું. આ પ્રકાંડનું કાર્ય શું? પ્રકાંડ શું કાર્ય કરે છે? વનસ્પતિ માટે પ્રકાંડ શું લાભદાયી હોય છે? એનું કાર્ય શું? એના માટે આપણે પ્રવૃત્તિ અહીંયા જોઈએ. એના માટે આપણે આ પ્રવૃત્તિ કરવા માટે આપણને પ્યાલો, પાણી, લાલ અથવા વાદળી શાહી એક કુમળું પ્રકાંડ જોઈશે. પ્યાલામાં 3 ભાગ જેટલું પાણી ભરાય તેટલું પાણી રેડો. પાણીમાં લાલ કે વાદળી શાહીના થોડાક ટીપા ઉમેરો. પ્રકાંડને આધાર પાસેથી કાપીને અહીંયા જે તમને આકૃતિ દર્શાવવામાં આવી છે એ મુજબ પ્યાલામાં મૂકો. ગોઠવણીનું અવલોકન કરો. પ્રકાંડમાં તમને રંગ દેખાય છે. તમને જણાશે કે પ્રકાંડમાં રંગ ઊંચે ચડે છે. જો આને લાંબા સમય સુધી રાખવામાં આવે તો પર્ણોની શિરાઓમાં પણ તમને રંગ દેખાશે. તમને શું લાગે છે? આ રંગ ત્યાં કેવી રીતે પહોંચ્યો? તો આ પ્રવૃત્તિ પરથી આપણે જોયું કે પ્રકાંડ પાણીનું ઉપરની તરફ વહન કરવામાં મદદ કરે છે. જે આપણે પાણીની અંદર જે શાહી નાખી હતી, લાલ અથવા વાદળી શાહી નાખીએ તો એ પાણીનું પ્રકાંડ દ્વારા વહન થઈ વનસ્પતિના જે પર્ણો સુધી આ પાણી પહોંચે છે, જેથી તમને ત્યાં પર્ણો પણ તમને રંગ ત્યાં તમને જોવા મળે છે. એટલે આના ઉપરથી આપણને સ્પષ્ટ થાય છે કે પ્રકાંડ દ્વારા પાણીનું વહન થાય છે. સાથે સાથે જે પ્રકાંડ પાણીનું વહન તો કરે છે પણ એની સાથે ખનિજ ક્ષારોનું પણ વહન કરે છે. આમ જમીનમાં રહેલ પાણી અને જમીનમાં રહેલ ખનિજ ક્ષારો
એ પ્રકાંડ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું વહન પર્ણો સુધી થાય છે. એટલે કે પ્રકાંડ પાણીનું ઉપરની તરફ વહન કરવામાં મદદ કરે છે. પાણી અને અન્ય ખનિજ ક્ષારો પ્રકાંડ સાથે જોડાયેલા પર્ણો અને છોડના અન્ય ભાગો તરફ જાય છે. અહીંયા તમને જે આકૃતિ આપવામાં આવી છે એમાં પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે અને પર્ણો સુધી પહોંચે છે તે દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછી આપણે પ્રકાંડના કાર્યો સમજ્યા પછી આપણે પર્ણ વિશે અભ્યાસ કરીએ. તો પર્ણ તમે વનસ્પતિમાં જોયા હશે. આ પર્ણો ભાત પ્રકારના એટલે કે અનેક પ્રકારના તમને પર્ણો જોવા મળે છે. કેટલાક વનસ્પતિઓના પર્ણ લંબગોળ લાંબા, કેટલીક વનસ્પતિઓનો ગોળાકાર તમને જોવા મળે છે. કેટલીક વનસ્પતિઓના પાંદડા લઈ તમે તમારી નોટબુકમાં દોરી શકો છો. હવે આ પર્ણો લઈ એમના કદ, આકાર અને રંગમાં શું તફાવત થાય છે, જે સમાન છે કે એકબીજાથી અલગ પડે છે, એ આપણે અહીં અવલોકન કરીએ. તમે અહીં આ પર્ણ જોઈ શકો છો કે પ્રકાંડના એટલે કે પ્રકાંડ સાથે આ પર્ણ કઈ રીતે જોડાયેલા હોય છે. અહીંયા આપણે પાંદડાની આકૃતિ જોઈએ તો પર્ણ તેના જે ભાગથી પ્રકાંડ સાથે જોડાય છે એ ભાગને પર્ણદંડ કહેવામાં આવે છે. એટલે કે પર્ણ તેના જે ભાગથી પ્રકાંડ સાથે જોડાયેલું હોય છે તેને પર્ણદંડ કહેવામાં આવે છે. અહીંયા આ ભાગને પર્ણદંડ કહેવામાં આવે છે. પર્ણના જે પહોળા લીલા ભાગને પર્ણપત્ર કહેવામાં આવે છે. એટલે કે પર્ણદંડથી આગળનો જે આ પહોળો ભાગ તમને જોવા મળે છે એને પર્ણપત્ર કહેવામાં આવે છે. તમે તમારી આજુબાજુની વનસ્પતિઓના પર્ણને લઈ તેના ભાગને ઓળખો. શું તમે જાણો છો કે બધા જ પર્ણપત્રને પર્ણદંડ હોય છે? તો એ તમે જાતે પણ નક્કી કરી શકો છો. તો આપણે એના માટે એક અહીં પ્રવૃત્તિ સમજીએ. તમે પર્ણ લઈ પર્ણની છાપને લઈ તેને વધુ સમજી શકો છો કે પર્ણની અંદરની રચનામાં તમને શું જોવા મળે છે. તો ચાલો આપણે એ પર્ણની અંદરની રચના જાણવા માટે આપણે અહીં એક પ્રવૃત્તિ જોઈએ. આપણે એક પર્ણ લઈ એને તમે તમારી નોટબુકમાં કે કોરા કાગળ કે જે સફેદ કાગળ હોય એ સફેદ કાગળ પર તમારી નોંધપોથીના પાના નીચે સૌપ્રથમ એને મૂકો. ત્યાર પછી અહીંયા તમને જે દર્શાવવામાં આવ્યું છે એ મુજબ તેને પકડી રાખો. તમારી પેન્સિલની અણીને ત્રાસી પકડી કાગળના જે ભાગ નીચે પર્ણ છે ત્યાં ઘસો. શું તમને કેટલીક રેખાઓવાળી છાપ મળે છે? હા, કેટલીક રેખાઓવાળી આપણને અહીંયા છાપ જોવા મળે છે. શું તે પર્ણની રેખાઓ જેવી જ તમને જોવા મળે છે? તો હા, પર્ણની જે ઉપર રેખાઓ આપવામાં આવેલી છે એના જેવી જ આપણને અહીંયા છાપ જોવા મળે છે. તો આ જે તમને છાપમાં જે રેખાઓ તમને જે જોવા મળે છે એને શું કહેવાય? તો પર્ણની ઉપર રહેલી આ રેખાઓને શિરા કહેવાય છે. યાદ રાખજો કે પર્ણની ઉપર રહેલી રેખાઓને શિરા કહેવાય છે. તમને પર્ણની મધ્યમાં એક મુખ્ય શિરા દેખાય છે. આ તમે ભાગ જોઈ શકો છો કે આ ભાગને મુખ્ય શિરા કહેવામાં આવે છે. એટલે કે જે પર્ણદંડ છે એ પર્ણદંડથી સીધા એટલે કે જે મુખ્ય શિરા કહેવામાં આવે છે આ ભાગને, એને આપણે જે મુખ્ય શિરા કે તેને આપણે મધ્ય શિરા પણ કહી શકાય. એટલે કે આ ભાગ જે આ રેખાને મુખ્ય શિરા અથવા મધ્ય શિરા કહેવાય છે. શિરાઓ દ્વારા પર્ણમાં જોવા મળતી ભાતનો પર્ણનો શિરા વિન્યાસ કહેવાય છે. એટલે કે આ બધી જે આ ભાગ તમને જોવા મળે છે
કે તમને એને શિરા વિન્યાસ કહેવામાં આવે છે. આ ભાત મધ્ય શિરાની બંને બાજુ જાડ સ્વરૂપે હોય છે તો એને જાલાકાર શિરા વિન્યાસ કહે છે. જે અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે જાલાકાર શિરા વિન્યાસ કોને કહેવાય છે કે જે મધ્ય શિરા હોય છે એ મધ્ય શિરાની આજુબાજુ એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ તમને જાડ સ્વરૂપે અનેક શિરાઓ તમને એટલે કે શિરા વિન્યાસ તમને જોવા મળે છે, જેને જાલાકાર શિરા વિન્યાસ કહેવામાં આવે છે. તમે ઘાસ પ્રકારના પર્ણો એટલે કે લંબાઈ એટલે કે જે પર્ણ લાંબા હોય છે જે ઘાસ, બરાબર, તો એ ઘાસ જેવા પર્ણોમાં તમે જોયું હશે કે શિરાઓ એકબીજાને સમાંતર હોય છે. આની પહેલાં આપણે જે જોઈ એમાં જાલાકાર શિરા વિન્યાસ હોય છે, જ્યારે આ ઘાસ પ્રકારના પર્ણોમાં શિરાઓ એકબીજાને સમાંતર હોય છે. આને સમાંતર શિરા વિન્યાસ કહેવામાં આવે છે. એટલે કે જે વનસ્પતિમાં શિરાઓ એકબીજાને સમાંતર હોય છે જેને સમાંતર શિરા વિન્યાસ કહેવામાં આવે છે. હવે શક્ય બને ત્યાં સુધી વધુ પર્ણો લઈ એટલે કે વનસ્પતિ પરથી તોડ્યા સિવાય તેનું શિરા વિન્યાસનું અવલોકન કરો. તેમની તરાહને દોરીને જાલાકાર અને સમાંતર શિરા વિન્યાસ ધરાવતી કેટલીક વનસ્પતિના તમે નામ લખી શકો છો. આપણે પર્ણના કેટલાક કાર્યો વિશે અહીંયા સમજીએ. તો પર્ણના કાર્યો વિશે સમજીએ એ પહેલાં આપણે એક અહીંયા પ્રવૃત્તિ જોઈએ. તે આ પર્ણો શું કાર્ય કરે છે એના માટે આપણે અહીંયા એક પ્રવૃત્તિ જોઈએ. આમાં આપણને એક છોડ, બે પારદર્શક પોલિથીન કોથળી એટલે કે આપણે આરપાર જોઈ શકીએ એ પ્રમાણેની પારદર્શક પોલિથીન કોથળી અને એ પોલિથીન કોથળી ઉપર એને બાંધવા માટે દોરીની જરૂર પડશે. આ પ્રવૃત્તિ સૂર્યપ્રકાશવાળા દિવસોમાં દિવસ દરમિયાન કરવી. હવે શા માટે કરવી એ આપણે આગળ જોઈએ. આ પ્રવૃત્તિ માટે તંદુરસ્ત પૂરતું પાણી મળ્યું હોય અને સૂર્યપ્રકાશમાં ઉગ્યો હોય તેવા છોડનો ઉપયોગ કરો. પર્ણયુક્ત એક ડાળીને અહીંયા તમને જે આકૃતિ દર્શાવવામાં આવી છે એ મુજબ પોલિથીન એટલે કે કોથળી વડે ઢાંકીને કોથળીનું મુખ બંધ કરો. અન્ય ખાલી પોલિથીન કોથળીનું મોટું એટલે કે કોથળીનું મોઢું બંધ કરીને તેને પણ સૂર્યપ્રકાશમાં રાખો. થોડા કલાક પછી કોથળીની અંદરની સપાટીનું અવલોકન કરો. તમને શું દેખાય છે? શું પાણીના ટીપાં દેખાય છે? હા, તો તમને અહીંયા કોથળીની અંદર એટલે કે પોલિથીનની અંદર પાણીના ટીપાં જોવા મળે છે. આ પાણીના ટીપાં કેવી રીતે અહીં આવ્યા એના વિશે આપણે અહીંયા જોઈએ. તો પર્ણને જ્યારે અંદરથી બાંધવામાં આવે છે તો પર્ણમાં રહેલું બાષ્પ એ પાણી બહાર નીકળવાની જે ક્રિયા થાય છે એના કારણે આપણને પોલિથીનની અંદર પાણીના ટીપાં એ બાષ્પ સ્વરૂપે જોવા મળે છે. એટલે કે પર્ણોમાંથી બાષ્પ સ્વરૂપે પાણી બહાર નીકળવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા વનસ્પતિ હવામાં પુષ્કળ પાણીનો ત્યાગ કરે છે. આમ વનસ્પતિઓ પર્ણ દ્વારા જે હવામાં ઘણા એવા એટલે કે પુષ્કળ પાણીનો ત્યાગ કરે છે ત્યારે તમે જોયું હશે કે જ્યારે પણ આપણે વનસ્પતિના પાંદડાને અડકીએ છીએ એટલે કે એની આસપાસ પણ જ્યારે પણ ઊભા રહીએ ત્યારે તમને ઠંડકનો અનુભવ થાય છે. શા માટે આપણે પર્ણોની આજુબાજુ કોથળી બાંધી હતી? કારણ કે જો પારદર્શક પોલિથીન કોથળી ન બાંધી હોત તો આપણને વનસ્પતિનું બાષ્પોત્સર્જન જોઈ શક્યા ન હોત. કારણ કે આપણને એ ખબર ના પડે કે આપણે કઈ રીતે આ પાણીનું બાષ્પોત્સર્જન થાય છે. એના માટે આપણે જે પર્ણો હતા એ પર્ણોની આજુબાજુ કોથળી બાંધી હતી. પોલિથીનમાં પાણી શાના લીધે દેખાયું એ પણ આપણે આગળ ચર્ચા કરી. તો અગાઉના પ્રકરણમાં
આપણે કેટલીક પ્રવૃત્તિઓમાં પાણી તેના જુદા જુદા સ્વરૂપે ફેરવાય છે એના વિશે આપણે ચર્ચા કરી હતી કે કોથળીમાં પાણીના ટીપા દેખાવાની પ્રક્રિયા કે જેને આપણે બાષ્પ એટલે કે વરાળ સ્વરૂપે તમને જે જોવા મળે છે એ આપણે એને બાષ્પ કહી શકીએ. પર્ણના અન્ય કાર્યો વિશે જોઈએ એના માટે આપણે એક અહીંયા અન્ય પ્રવૃત્તિ જોઈએ કે પર્ણ શું બીજું અન્ય કાર્ય ધરાવે છે. આના માટે આપણે એક પર્ણ લઈશું, સ્પિરિટ, એક બીકર, ટેસ્ટ ટ્યુબ, બર્નર, પાણી, વોચ ગ્લાસ ના મળે તો બાષ્પ વાટકીનો પણ ઉપયોગ કરી શકીએ અને આપણને આયોડિનના દ્રાવણની જરૂર પડશે. હવે આ પર્ણ લઈ પર્ણને ટેસ્ટ ટ્યુબમાં મૂકી તેમાં પર્ણ સંપૂર્ણ ડૂબી જાય ત્યાં સુધી સ્પિરિટ ઉમેરો. હવે ટેસ્ટ ટ્યુબને પાણીથી અડધું ભરેલું હોય તેવા બીકરમાં મૂકો. પર્ણનો બધો લીલો રંગ નીકળીને ટેસ્ટ ટ્યુબમાંના સ્પિરિટમાં ન આવી જાય ત્યાં સુધી બીકરને ગરમ કરો. પર્ણને કાળજીપૂર્વક બહાર કાઢો અને તેને પાણી વડે ધુઓ. તેને વોચ ગ્લાસ પર મૂકો અને તેના ઉપર આયોડિનના થોડા દ્રાવણ રેડો. ત્યાર પછી થોડા સમય પછી તમને શું જોવા મળે છે? તો જ્યારે આપણે પ્રકરણ 1માં અવલોકન કર્યું હતું એ મુજબ જે ખોરાકમાં રહેલા પોષક દ્રવ્યોની ચકાસણી કરી હતી એમાં આપણે કેટલાક જે કાર્બનિક પદાર્થો જે હતા એમાં તમને સ્ટાર્ચનું પરીક્ષણ જોયું હતું એ તમે યાદ કરી શકો છો. તો વનસ્પતિઓના કેટલાક પાંદડા હોય છે એ પાંદડાઓમાં એટલે કે પર્ણમાં સ્ટાર્ચ જોવા મળે છે. એટલે કે જ્યારે પણ એના ઉપર આયોડિનના જ્યારે ટીપા નાખવામાં આવે છે તો એ પર્ણ ઉપર તમને ઝાંખો રંગ તમને જોવા મળે છે. એટલે કે કાળાશ ધરાવતો ભૂરાશ ધરાવતો રંગ તમને જોવા મળે છે કે જે સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. અગાઉના પ્રકરણમાં આપણે એ પણ જોયું હતું કે બટાટાના પતિકામાં પણ સ્ટાર્ચની હાજરી હોય છે. બટાટા તેના પર્ણોમાંથી સ્ટાર્ચ મેળવીને તેનો સંગ્રહ કરે છે. પર્ણો પોતાના ખોરાક, સૂર્યપ્રકાશ અને તેમાં રહેલા લીલા રંગના દ્રવ્યની હાજરીમાં તૈયાર કરે છે. આ માટે તેઓ પાણી તથા કાર્બન ડાયોક્સાઇડનો પણ ઉપયોગ કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. પ્રક્રિયામાં ઓક્સિજન ઉત્સર્જિત થાય છે. એટલે કે જ્યારે પણ વનસ્પતિ પોતાનો ખોરાક તૈયાર કરે છે ત્યારે એ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. તો આ પ્રક્રિયા દરમિયાન એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન વનસ્પતિ ઓક્સિજન ઉત્સર્જિત કરે છે. પર્ણ દ્વારા તૈયાર થતો ખોરાક અંતે વનસ્પતિના વિવિધ ભાગમાં સંગ્રહ પામે છે. આપણે એ પણ જોયું કે પર્ણને પાણીનો પુરવઠો પ્રકાંડ પૂરો પાડે છે. ખોરાક બનાવવા માટે પર્ણ તેનો ઉપયોગ કરે છે. પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા પણ પાણી ગુમાવે છે. પ્રકાંડ અને પર્ણ પાણી કઈ રીતે ગુમાવે છે? આ જ બાબતથી આપણે મૂળની શરૂઆત અહીંયા કરીએ કે પ્રકાંડ અને પર્ણ પાણી કઈ રીતે ગુમાવે છે. એના માટે આપણે અહીંયા આગળ હવે વનસ્પતિનો જે અન્ય ભાગ મૂળ હોય છે એ મૂળ વિશે આપણે અહીંયા અભ્યાસ કરીએ. તમે છોડમાં કયો ભાગ જે જમીનમાં હોય છે તે તમે એનું નામ કહી શકશો? તો હા, કે જે છોડમાં જે જમીનની અંદર રહેલો જે ભાગ હોય છે એને આપણે મૂળ કહીએ છીએ. તો મૂળ એ બે પ્રકારના જોવા મળે છે. તો એ કયા કયા મૂળ છે? તો એના માટે આપણે આગળ એક અહીંયા પ્રવૃત્તિ જોઈશું કે મૂળનું કાર્ય શું. મૂળ વનસ્પતિ માટે શું લાભદાયી બની શકે છે? વનસ્પતિ માટે મૂળ
કઈ રીતે ઉપયોગી છે એના માટે આપણે અહીંયા એક પ્રવૃત્તિ જોઈશું. આ માટે તમને 2 કુંડા જોઈશે. હવે એ 2 કુંડામાં થોડી માટી પણ જરૂરી છે. હવે અન્ય સાધન તરીકે ખોદવા માટે આપણને ખુરપીની જરૂર પડશે, બ્લેડ અથવા કાતર અને પાણીની જરૂર પડશે. તમે આ પ્રવૃત્તિ તમારા શાળામાં તમે 4-5 વિદ્યાર્થીઓના જૂથમાં કરી શકો છો. આના માટે આપણે 2 કુંડા જોઈશે. હવે આપણે એક જ પ્રકારના 2 છોડને ખુલ્લા મેદાનમાંથી પસંદ કરી તેને મૂળ સાથે ખોદીને બહાર કાઢો. ધ્યાન રાખો કે તેના મૂળ તૂટી ન જાય. હવે તમને 2 જે કુંડા આપવામાં આવ્યા છે એમાં આપણે નામ દર્શાવીશું, કુંડા A અને બીજું અન્ય કુંડું છે એને કુંડા 2. તો કુંડા એમાં 2માંથી એક છોડને વાવો. બરાબર, એટલે કે જે આપણે ખુલ્લા મેદાનમાંથી જે છોડ લઈ આવ્યા હતા ખોદીને એમાંનો એક છોડને આપણે કુંડા એમાં વાવવાનો છે. બીજા કુંડામાં જે છોડ જે છે એ છોડના મૂળ કાપી તેને કુંડા બીમાં વાવો. એટલે કે જે બીજો છોડ છે એના મૂળ કાપીને જે બીજા કુંડા એટલે કે કુંડા બીમાં વાવો. તેમને નિયમિત પાણી આપો. એટલે કે બંને કુંડામાં આપણે નિયમિત રીતે પાણી આપીશું. ત્યાર પછી આપણે 1 અઠવાડિયા પછી આ છોડનું અવલોકન કરીશું. શું તમને આ બંને છોડ તંદુરસ્ત જોવા મળે છે? તેનું અવલોકન કરો. આપણને અવલોકન કરતા એ જણાશે કે બંને છોડને નિયમિત પાણી આપવામાં આવ્યું, પણ એક મૂળ વગરનો છોડ છે એ છોડની વૃદ્ધિ થઈ ન હતી, જ્યારે અન્ય છોડ એટલે કે કુંડા એમાં રહેલો છોડની વૃદ્ધિ થઈ હતી એ જોવા મળ્યું છે. હવે એનું શું કારણ છે તે એ મૂળનું કાર્ય એને સમજવા માટે ફરી આપણે એકવાર અન્ય પ્રવૃત્તિ જોઈએ. એના માટે આપણને ચણા અને મકાઈના દાણા, રૂ, વાટકી તથા થોડું પાણી જોઈશે. હવે આપણે 2 વાટકી લઈશું, તેમાં ભીનું રૂ મૂકીશું. એકમાં ચણાના 3થી 4 દાણા અને બીજામાં તેટલા જ મકાઈના દાણા મૂકો. જ્યાં સુધી ફણગાવેલા બીજનો વિકાસ થઈને બાળ છોડ ન થઈ જાય ત્યાં સુધી દરરોજ પાણી છાંટીને રૂને ભીનું રાખો. 1 અઠવાડિયા બાદ બાળ છોડને રૂથી અલગ કરો. હવે આ જે બાળ છોડ કોને કહેવાય? તો અહીંયા તમને જે આકૃતિમાં બતાવવામાં આવ્યા છે એ જે એને બાળ છોડ કહેવામાં આવે છે. પ્રવૃત્તિમાં તમે જોયું કે છોડને જમીનમાંથી સરળતાથી કાઢી શક્યા ન હતા. આપણે તેને ખોદવા પડ્યા હતા, કારણ કે મૂળ વનસ્પતિને જમીનમાં મજબૂતાઈથી પકડી રાખે છે. એટલે કે આ એક મૂળનું કાર્ય ગણાય છે કે મૂળ જે છે એ વનસ્પતિને જમીનમાં મજબૂતાઈથી પકડી રાખવામાં તે મદદ કરે છે. એટલે કે વનસ્પતિને જમીનમાં જકડી રાખે છે. તો આ એક આપણે એ મૂળનું કાર્ય કહી શકીએ. તમે જોયું કે પ્રકાંડ અને પર્ણો વિવિધ પ્રકારના હોય છે. શું મૂળ પણ વિવિધતા દર્શાવે છે? તો એના માટે આપણે એક બીજી પ્રવૃત્તિ જોઈએ કે મૂળ અલગ અલગ એટલે કે વિવિધતા દર્શાવે છે, હા કે ના? એના માટે આપણે અન્ય એક પ્રવૃત્તિ જોઈએ. અહીંયા આકૃતિમાં તમને 2 પ્રકારની બીજ તમને અહીંયા જોવા મળે છે. હવે આ બંને પ્રકારના બીજમાં એટલે કે ચણાનો જે છોડ અને મકાઈના છોડ એ બંને પ્રકારના છોડમાં તમે મૂળનું નજીકથી અવલોકન કરો. હવે આ અવલોકન કરતા તમે અહીં તેમના મૂળ આકૃતિમાં જોઈ શકો છો. શું બંનેના મૂળ તમને સમાન જોવા મળે છે કે જુદા છે?
એવું લાગે છે કે મૂળ બે પ્રકારના હોય છે, એટલે કે મૂળ તમને બે વિવિધતા દર્શાવે છે, એટલે કે મૂળ તમને અહીંયા અલગ અલગ પ્રકારના જોવા મળે છે. આ સિવાયના પણ અન્ય પ્રકારના મૂળ પણ હોય છે, તો એને આપણે અહીંયા શોધી કાઢીએ. એના માટે એક અન્ય પ્રવૃત્તિ જોઈએ. તો જ્યારે પણ આપણે ઘણી બધી જંગલી વનસ્પતિઓ ઉગી હોય ત્યારે તેવા ખુલ્લા મેદાનમાં આપણે જઈને કેટલીક વનસ્પતિઓને ખોડીને કાઢવાની છે. હવે આપણે પાણીથી તેના મૂળ ધોઈને તેનું અવલોકન કરીશું. શું તમને તેમના મૂળ એટલે કે અહીંયા જે તમને આકૃતિમાં દર્શાવી છે એ મુજબના તમને દેખાય છે? હા, જો જોવા મળે તો આવા મૂળોને શું કહેવાય છે? તો અહીંયા જે તમને આકૃતિ દર્શાવવામાં આવેલ છે એ મૂળના પ્રકાર તમને અલગ અલગ જોવા મળે છે, કે જે આ મુખ્ય મૂળ એટલે કે આ જે પ્રથમ આકૃતિ દર્શાવવામાં આવેલ છે આ મૂળને મુખ્ય મૂળ હોય છે, કે જેને સોટી મૂળ કહેવામાં આવે છે. અને એના સિવાયની જે અન્ય બીજી આકૃતિ દર્શાવવામાં આવેલ છે એમાં નાના મૂળ તમને ઘણા જોવા મળે છે. તો આવા નાના મૂળને પાર્શ્વ મૂળ કહેવામાં આવે છે. હવે આ જે પ્રથમ આકૃતિ જે છે એમાં તમને સોટી મૂળ એટલે કે મુખ્ય મૂળ જોવા મળે છે. એની આસપાસ ઘણી એવી નાના નાના મૂળ તમને જોવા મળે છે, એને પાર્શ્વ મૂળ કહેવામાં આવે છે. અન્ય આકૃતિ જોઈએ તો આ આકૃતિમાં તમને વનસ્પતિના મુખ્ય મૂળ હોતું નથી. જેમ પ્રથમ નંબરની જે આપણે આકૃતિ જોઈ એમાં મુખ્ય મૂળ હોય છે, એની આસપાસ નાના નાના મૂળ તમને જોવા મળે છે, એને આપણે પાર્શ્વ મૂળ કહી શકીએ. એટલે કે જે પ્રથમ નંબરની જે આકૃતિ છે એ સોટી મૂળ કહેવાય છે. જ્યારે આ હાલમાં આપણે જે જોઈએ છે એમાં મુખ્ય મૂળ હોતા નથી, પરંતુ તમને અહીંયા બધા જ મૂળ એક સમાન તમને જોવા મળે છે અને તેમને તંતુમય મૂળ કહેવામાં આવે છે. તમે એકઠી કરેલી વનસ્પતિને બે જૂથમાં વહેંચો. જૂથ એમાં જેના મૂળ સોટી મૂળ હોય અને જૂથ બીમાં જેના મૂળ તંતુમય હોય તેને તમે બે જૂથમાં વહેંચી. જૂથ એમાં રહેલી વનસ્પતિના પર્ણને અવલોકન કરો. તેમાં કયા પ્રકારનો શિરાવિન્યાસ જોવા મળે છે અને જૂથ બીમાં વનસ્પતિના કયા પ્રકારનો શિરાવિન્યાસ જોવા મળે છે. તો આપણે જે જૂથમાં એમાં રહેલી જે કેટલીક વનસ્પતિ એના પર્ણોનું અવલોકન કરીએ તો એ અવલોકનમાં તમને પર્ણોમાં મધ્યશિરા અને મધ્યશિરાની આસપાસ તમને જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે. એટલે કે આપણે કહી શકીએ કે જે સોટી મૂળ ધરાવતી જે વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે. એટલે કે એના પર્ણોમાં મધ્યશિરાની આજુબાજુ તમને જાલાકાર એવા શિરાવિન્યાસ જોવા મળે છે. એટલે કે સોટી મૂળ ધરાવતી વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ હોય છે. જૂથ બીમાં રહેલી જે વનસ્પતિ એના મૂળ તંતુમય મૂળ હોય છે. હવે આ તંતુમય મૂળ ધરાવતી કેટલીક વનસ્પતિઓ મકાઈ, શેરડી હોય છે, કે જેના પર્ણોમાં જે મધ્યશિરાને સમાંતર જે રેખાઓ આવેલી હોય છે એને સમાંતર શિરાવિન્યાસ કહેવામાં આવે છે. તો જૂથ બીમાં રહેલી તંતુમય મૂળમાં જે પર્ણો જે છે એ પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય છે. અહીંયા આપણે વનસ્પતિમાં પર્ણોનો શિરાવિન્યાસ અને તેના મૂળના પ્રકાર વચ્ચે રસપ્રદ સંબંધ જોયો. આ રસપ્રદ સંબંધને અનુલક્ષીને તમે અહીંયા જે આકૃતિ આપવામાં આવેલી છે તે આ પ્રવૃત્તિને અભ્યાસ કરીને એના વનસ્પતિના પર્ણોના શિરાવિન્યાસના મૂળના પ્રકારો સાથે જોડી શકો છો. મૂળના પ્રકાર અને પર્ણના શિરાવિન્યાસના પ્રકાર તમે કોઈપણ વનસ્પતિ જેમ કે સોટી મૂળ ધરાવતી વનસ્પતિ,
તંતુમય મૂળ ધરાવતી વનસ્પતિ એવી વનસ્પતિ અલગ અલગ લઈ એમના પર્ણના શિરાવિન્યાસનો પ્રકાર અને એમાં રહેલા મૂળ, તમને મૂળ કયા પ્રકારે જોવા મળે છે જે તમે અહીંયા નોંધ કરી શકો છો. આપણે એ શીખ્યા કે મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. એટલે કે મૂળનું આ કાર્ય આપણે કહી શકીએ. મૂળનું કાર્ય એ છે કે જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે અને પ્રકાંડ તેમનું પર્ણ અને વનસ્પતિના અન્ય ભાગ સુધી વહન કરે છે. એટલે કે વનસ્પતિ જે છે એ જમીનમાં રહેલું પાણી અને ખનિજ ક્ષારો મૂળ એનું શોષણ કરે છે અને એ પ્રકાંડ સુધી પહોંચાડે છે. પ્રકાંડ શું કાર્ય કરશે? પ્રકાંડ એ મૂળ દ્વારા જે શોષણ કરવામાં આવેલ પાણી અને ખનિજ ક્ષારોને એ પ્રકાંડ દ્વારા વનસ્પતિના અન્ય ભાગો સુધી એનું વહન કરે છે અને આ પાણી અને ખનિજ ક્ષારો ત્યાં સુધી એટલે કે વનસ્પતિના પર્ણો સુધી પહોંચાડે છે. પર્ણો આ પાણી અને ખનિજ ક્ષારોનો ઉપયોગ કરીને ખોરાક તૈયાર કરે છે. આ ખોરાક પ્રકાંડ મારફતે વહન પામીને વનસ્પતિના વિવિધ ભાગોમાં સંગ્રહ પામે છે. આ પૈકીના કેટલાક મૂળને આપણે ખાઈએ છીએ, જેમ કે ગાજર, મૂળા, શક્કરિયું, સલગમ અને સાબુદાણા. આપણે ખોરાકનો સંગ્રહ કરતા હોય તેવા વનસ્પતિના અન્ય ભાગો પણ ખાઈએ છીએ. શું તમે સમજ છો કે પ્રકાંડ એ દ્વિમાર્ગી રસ્તા જેવું જ છે? પ્રકાંડમાં ઉપરની તરફ અને નીચેની તરફ જતા પદાર્થોના નામ લખો. ત્યાર પછી આપણે પુષ્પની સંરચના વિશે અભ્યાસ કરીશું. પુષ્પ એટલે કે ફૂલ. આપણે અહીં જે તમને ત્રણ અલગ પ્રકારના જે પુષ્પ એટલે કે ત્રણ પ્રકારના પુષ્પ અહીંયા તમને જે જોવા મળે છે એટલે કે ત્રણ ડાળીઓ દર્શાવેલ છે. છોડને ઓળખવા માટે કઈ આકૃતિ સૌથી મદદરૂપ થાય છે? આપણે કોઈ પણ છોડને ઓળખવો હોય તો આપણે એના પુષ્પ પરથી આપણે કહી શકીએ કે આ એક છોડ છે. જેમ કે તમને અલગ અલગ એવા પુષ્પો ધરાવતી વનસ્પતિઓ આપવામાં આવે છે. ગુલાબ હોય, ગલગોટો હોય, બરાબર. તો એના પર્ણ, પુષ્પ અને એના પ્રકાંડને આધારે આપણે કહી શકીએ કે આ એનો છોડ છે. અહીંયા તમને ગુલાબ વિશે પુષ્પ એટલે કે ગુલાબના પુષ્પ વિશે આપણે સમજીએ તો અહીંયા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પુષ્પ તમને કયા રંગનું જોવા મળે છે? શું બધા જ પુષ્પ રંગીન હોય છે? શું તમે ઘાસ ખાઓ? ઘાસ, ઘઉં, મકાઈ, આંબો તથા જામફળ જેવી વનસ્પતિ ઉપર પુષ્પ જોયા છે? શું તે એકદમ ચમકતા જોવા મળે છે? તો ચાલો આપણે પુષ્પનો ધ્યાનથી અભ્યાસ કરીએ. જ્યારે તમે અભ્યાસ માટે પુષ્પ પસંદ કરો ત્યારે ગલગોટો, ક્રિસેન્થેમમ એટલે કે ગુલદાઉદી કે સૂર્યમુખીના પુષ્પની પસંદગી કરવાનું ટાળો. ઉપલા ધોરણમાં તમે શીખશો કે તેઓ એકલ પુષ્પ નહીં પરંતુ પુષ્પગુચ્છ છે. ચલો આપણે પુષ્પની આપણે અહીંયા અભ્યાસ કરીએ. એના માટે આપણે અહીંયા પુષ્પને નજીકથી અવલોકન કરીએ. તો આપણે અહીંયા એક પ્રવૃત્તિ જોઈએ. આપણે અલગ અલગ પ્રકારના જે વનસ્પતિની કળીઓ લઈશું, જેમ કે ધતુરો, જાસૂદ, સરસવ, રીંગણ, ભીંડા, ગુલમહોરમાંથી કોઈ પણ એક વનસ્પતિની એક કળી અને 2 તાજા પુષ્પની જરૂર પડશે. સાથે આપણે બ્લેડ, કાચની સ્લાઇડ કે કાગળની શીટ, બિલોરી કાચ અને પાણી પણ જોઈએ છે. અહીંયા તમને જે આકૃતિ આપવામાં આવી છે એ આકૃતિને ધ્યાનથી જુઓ. ખીલેલા પુષ્પોના મુખ્ય ભાગને નિહાળો. તે પુષ્પના દલપત્ર છે.
હવે આ જે ભાગ તમને જોવા મળે છે એ પુષ્પનો દલપત્ર કહેવાય છે. વિવિધ પુષ્પને વિવિધ રંગના દલપત્ર હોય છે. એટલે કે દલપત્ર એક જ રંગના હોતા નથી, એ વિવિધ પ્રકારના દલપત્ર હોય છે. તમારા મત મુજબ બંધ કળીમાં દલપત્ર ક્યાં હોય છે? કળીનો મુખ્ય ભાગ ક્યાં હોય છે? શું તમે જોયો છે? એ ભાગ એ નાના પર્ણ જેવી જ રચના છે. હવે આ દલપત્ર જે છે એ દલપત્રની નીચેના ભાગે નાના પર્ણો જોવા મળે છે. એટલે કે નાના પર્ણ જેવી રચના હોય છે એને વજ્રપત્ર કહેવાય છે. જે અહીંયા તમે જોઈ શકો છો, આ ભાગને વજ્રપત્ર કહેવામાં આવે છે અને આ ભાગને દલપત્ર કહેવામાં આવે છે. એક પુષ્પને લઈ તેના દલપત્ર અને વજ્રપત્રનું આપણે અવલોકન કરી શકીએ છીએ. હવે નીચેના કેટલાક પ્રશ્નો છે તે આપણે પુષ્પને હાથમાં લઈ આ પ્રશ્નોનો જવાબ આપણે આપી શકીએ. પુષ્પ એટલે કે તેને કેટલા વજ્રપત્ર છે? તો તમે તમારા હાથમાં રહેલી જે પુષ્પ છે એ પુષ્પમાં નીચેના ભાગમાં, દલપત્રના નીચેના ભાગમાં જે નાના પર્ણ જેવી રચના જોવા મળે છે એની ગણન કરીને એના વજ્રપત્રની સંખ્યા તમે લખી શકો છો. શું તેઓ એકબીજા સાથે જોડાયેલા હોય છે? જો જોડાયેલા હોય તો હા. દલપત્ર અને વજ્રપત્રના રંગ કેવા હોય છે? સમાન હોય છે કે અલગ હોય છે? શું તેઓ એકબીજા સાથે જોડાયેલા છે કે જુદા જુદા છે? આ તમામ પ્રશ્નોનો ઉત્તર તમે એક પુષ્પ કે કળી લઈ તમે આપી શકો છો. જોડાયેલા વજ્રપત્ર ધરાવતા પુષ્પના દલપત્ર છૂટા છે કે તેઓ એકબીજા સાથે જોડાયેલા છે? આખા વર્ગના અવલોકનોને આધારે અહીંયા તમને એક કોષ્ટક જે આપવામાં આવ્યું છે પુષ્પનું અવલોકન, એમાં તમે જે પણ વનસ્પતિનું પુષ્પ લો છો એ વનસ્પતિનું નામ લખો અને એમાં જે વજ્રપત્ર એટલે કે દલપત્રની નીચેના ભાગે તમને જે નાના પર્ણો જેવા જોવા મળે છે એને વજ્રપત્ર કહેવાય છે. એની સંખ્યા અને એનો કયો રંગ છે એ અહીંયા તમે લખી શકો છો. ત્યાર પછી જે પાંદડીઓ એટલે કે પાંખડીઓ આપણે કહીએ છીએ એને દલપત્ર કહેવાય છે. એ દલપત્રની સંખ્યાઓ પણ તમારે અહીંયા લખવાની રહેશે. એનો કયો રંગ છે, જેમ કે તમે ગુલાબ લીધો હોય છે તો ગુલાબ આપણે અન્ય ગુલાબ લાલ રંગના, ગુલાબી રંગના પણ તમને જોવા મળે છે. તો એ રંગનું નામ લખી એના દલપત્ર કેટલા આવેલા છે એના પણ તમે સંખ્યા લખી શકો છો. હવે વજ્રપત્ર એ જોડાયેલા છે કે છૂટા? તો તમને વજ્રપત્ર છૂટા જોવા મળે છે. દલપત્ર જોડાયેલા છે કે છૂટા? તો દલપત્ર પણ આપણને છૂટા જોવા મળે છે. હવે કેટલાક પુષ્પ હોય છે એ પુષ્પમાં તમને પુંકેસર અને સ્ત્રી કેસર પણ જોવા મળે છે. આપણે આગળ પુંકેસર કોને કહેવાય અને સ્ત્રી કેસર કોને કહેવાય એના વિશે પણ ચર્ચા કરીશું. તો પુંકેસર મુક્ત છે કે પાંખડી સાથે જોડાયેલા હોય છે? આકૃતિ જોઈ અહીં તમે નોંધ કરી શકો છો કે પુંકેસર એ મુક્ત રીતે જોડાયેલા હોય છે કે છૂટા જોડાયેલા હોય છે. એમ પુષ્પની અંદર સ્ત્રી કેસર હાજર છે કે ગેરહાજર છે? તો પુષ્પની અંદર સ્ત્રી કેસર હાજર હોય છે. તો આપણે અહીંયા કેટલાક પુષ્પો લઈ એ પુષ્પ લઈને તમે અહીંયા જે કોષ્ટક આપવામાં આવ્યું હતું એમાં તમને જે કોલમ આપવામાં આવે છે એ કોલમો ભરો. આગળ જોઈએ તો જો પુષ્પના દલપત્ર જોડાયેલા હોય તો પુષ્પની અંદરના ભાગને સ્પષ્ટ જોવા માટે તમારે તેને કાપીને ખોલવું પડશે. ઉદાહરણ તરીકે ધતુરા અને ઘંટાકાર ગળની આકારના અન્ય પુષ્પના દલપત્રોને ઊભા લંબાઈથી કાપીને ફેલાવી દેવા, જેથી અંદરના ભાગોને સ્પષ્ટ જોઈ શકાય છે. બાકીના ભાગોને જોવા માટે વજ્રપત્ર અને દલપત્રને તમે આ પ્રમાણે દૂર કરી શકો છો. જો તમારે અંદરનો ભાગ જોવો હોય તો જે ઉપરનો ભાગ વજ્રપત્ર હોય છે અને દલપત્ર છે એને દૂર કરવો જરૂરી છે.
હવે તમને જે અહીંયા આકૃતિ આપવામાં આવી છે કે જે પુષ્પ એટલે કે અહીંયા તમને એક ધતુરાનું પુષ્પ આપવામાં આવ્યું છે, એમાં અન્ય પુષ્પ લઈ એ પુષ્પના ભાગોને આપણે નિહાળીએ તો પુષ્પમાં દર્શાવેલા ભાગો જેમાં અન્ય પુષ્પોની સરખામણી કરો. તમારા પુષ્પના પુંકેસર અને સ્ત્રીકેસરને ઓળખો કે આમાં પુંકેસર કોને કહેવાય છે અને સ્ત્રીકેસર કોને કહેવાય છે. તો આ આકૃતિને જોતા આપણે જે બાજુમાં જે આકૃતિ આપવામાં આવેલી છે, જેવી કે પુંકેસરના ભાગો અને સ્ત્રીકેસરના ભાગો. હવે આ પુંકેસર અને સ્ત્રીકેસરના ભાગોમાં પુષ્પમાં કેટલા પુંકેસર આવેલા હોય છે એનું તમે અહીંયા ચિત્ર જોઈ ચિત્રને દોરો અને તેમના ભાગોનો નામ નિર્દેશ કરો. અન્ય આકૃતિ જેમ કે સ્ત્રીકેસરના ભાગોની પણ તમે તમારી નોટબુકમાં આકૃતિ દોરી તેનું નામ નિર્દેશન કરો. પુષ્પના સૌથી અંદરના ભાગને સ્ત્રીકેસર કહેવામાં આવે છે, કે જે પુષ્પ હોય છે એ પુષ્પમાં જે દલપત્રની અંદર વચ્ચેના ભાગમાં તમને પુંકેસર અને એની અંદર સ્ત્રીકેસર જોવા મળે છે. એટલે સ્ત્રીકેસર જે છે એ પુષ્પના સૌથી અંદરનો ભાગ હોય છે. ઓકે, તો આ પુષ્પના સૌથી અંદરના ભાગને સ્ત્રીકેસર કહેવામાં આવે છે. જો તમે તેને સંપૂર્ણ ન જોઈ શકો તો વધારાના પુંકેસરને પણ દૂર કરો. અહીંયા જે આકૃતિ આપવામાં આવી છે એમાં સ્ત્રીકેસરના ભાગોને ઓળખો. સ્ત્રીકેસરના ભાગોમાં તમને એક ઉપરના છેડે પરાગાસન જોવા મળે છે. પરાગાસનથી નીચેના ભાગે બીજાશય હોય છે અને એ પરાગાસનથી બીજાશય સુધી જે પરાગવાહિની આવેલી હોય છે. એટલે કે બીજાશયથી પરાગાસન સુધી પરાગવાહિની જોવા મળે છે. તમારા પુષ્પના સ્ત્રીકેસરની નામ નિર્દેશવાળી સ્વચ્છ આકૃતિ દોરો. હવે આ જે સ્ત્રીકેસરના ભાગમાં તમને બીજાશય જોવા મળે છે, તો આ બીજાશયની રચનાનો આપણે અહીં અભ્યાસ કરીએ. તો આ બીજાશયમાં જે સૌથી ફૂલેલો ભાગ એટલે કે સૌથી નીચેનો અને સૌથી ફૂલેલો ભાગ જે અહીં તમે જોઈ શકો છો, એ ભાગમાં અંદર શું આવેલું હોય છે એ જોવા માટે આપણે એને બ્લેડ પતરી વડે એને આપણે કાપીશું. હવે આ બીજાશયવાળા ભાગને તમે આડો છેદ અને ઊભો કાપ પણ તમે મૂકી શકો છો. ઓકે, તો આ પુષ્પના બીજાશયને કઈ રીતે કાપવું એ તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. આપણે એને બે રીતે કાપી શકીએ છીએ. બીજાશયના કાપેલા ભાગ ઉપર પાણીનું ટીપું મૂકો. હવે આ બીજાશયને અંદરની જે આંતરિક રચના છે એ આપણે અહીં જોઈ શકીએ છીએ. જ્યારે આપણે બીજાશયના જ્યારે કાપણી કરીએ છીએ, એનો ઊભો કાપ અને આડો કાપ લઈએ ત્યારે એના ઉપર આપણે બીજાશય ઉપર પાણીનું ટીપું મૂકીશું. હવે આપણે લેન્સનો ઉપયોગ કરીને બીજાશયના અંદરના ભાગનું અવલોકન કરીશું. શું તમને બીજાશયમાં નાના મણકા જેવી ગોળ રચના તમને અંદર જોવા મળે છે? આ નાના મણકા જેવી રચના હોય છે જેને અંડક કહેવામાં આવે છે. બીજાશયના અંદરના ભાગની રચના તમારી નોંધ પોથીમાં દોરો અને તેનું નામ નિર્દેશન કરો. હવે આ જે ઊભો કાપ અને આડો કાપ જોવા મળે છે એમાં તમને અંડકો જોવા મળે છે. માળી અથવા કોઈ વ્યક્તિને પૂછીને વધુમાં વધુ પુષ્પોના નામ જાણવાનો તમે પ્રયત્ન કરી શકો છો. તમારી આસપાસ રહેલી અનેક વનસ્પતિઓના પુષ્પ જે હોય છે એ પુષ્પોમાં આવા બીજાશય તમને જોવા મળે છે. એ બીજાશયને ઊભો અને આડો કાપ લઈ તમે અંદર રહેલા અંડકને જાતે જાણવાનો પ્રયત્ન કરો. શું બધા જ પુષ્પમાં વજ્રપત્ર, દલપત્ર,
પુંકેસર અને સ્ત્રીકેસર હોય છે? શું એવા પુષ્પ પણ હોય છે કે જેને આમાંથી એક પણ કે વધારે ભાગ ન હોય? શું એવા પુષ્પ છે જેને આ સિવાયના પણ ભાગ હોય છે? શું તમે એવા પુષ્પ પણ જોયા છે કે જેના વજ્રપત્ર અને દલપત્ર વચ્ચે તફાવત ના હોય? એટલે કે વજ્રપત્ર અને દલપત્ર સમાન હોય છે, એટલે કે એનો કોઈ તફાવત હોતો નથી. શું તમે એવા પણ પુષ્પ જોયા કે જેના પુંકેસરની સંખ્યા દલપત્રોની સંખ્યા કરતાં અલગ હોય છે? તો આવા પુષ્પો લઈ તમે જાતે અવલોકન કરો. શું તમે સહમત થાઓ છો કે પુષ્પોની રચના દરેક વખતે સમાન હોતી નથી? વિવિધ પુષ્પોમાં વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસરની સંખ્યા પણ જુદી જુદી હોય છે. એટલે કે દરેક પુષ્પોમાં જેટલા દલપત્ર, વજ્રપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર જે હોય છે એની સંખ્યા એક સમાન હોતી નથી. એની જે સંખ્યા તમને જુદી જુદી જોવા મળે છે. તો ક્યારેક ક્યારેક કેટલીક વનસ્પતિના પુષ્પોમાં જે પુષ્પમાં રહેલા વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર કેટલાક ભાગ તમને જોવા મળતા નથી. એટલે કે કેટલાક ભાગો તમને ગેરહાજર જોવા મળે છે. આપણે પર્ણ, પ્રકાંડ અને મૂળના કેટલાક લક્ષણો અને અન્ય કાર્યનો અભ્યાસ અહીંયા કર્યો. આપણે વિવિધ પુષ્પોની રચનાનો પણ અભ્યાસ કર્યો. પુષ્પનો કાર્ય વિશે આપણે ઉપલા ધોરણમાં શીખીશું. આપણે ફળ વિશે પણ ઉપલા ધોરણમાં શીખીશું. આપણે આ પ્રકરણની અંદર તો જે વનસ્પતિ જે છે એ વનસ્પતિને કેટલા જૂથમાં વહેંચી શકાય એના વિશે આપણે જાણકારી મેળવી. પ્રકાંડનું કાર્ય, પ્રકાંડ શું ધરાવે છે. ત્યાર પછી પર્ણ કેટલા પ્રકારે હોય છે. પ્રકાર તરીકે આપણે શિરાવિન્યાસ જોઈ અને એમાં જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ વિશે અભ્યાસ કર્યો. ત્યાર પછી આપણે મૂળના પ્રકારો વિશે અભ્યાસ કર્યો અને ત્યાર પછી આપણે પુષ્પની રચના વિશે આપણે અહીં અભ્યાસ કર્યો. આમ આપણે વિવિધ પુષ્પના ભાગો વિશે એટલે કે વનસ્પતિના ભાગોનો આપણે અહીંયા અભ્યાસ કર્યો. ઓકે.